માઈ જીજામાની દરગાહ પર કુંભાર સમાજનું સન્માન કાર્યક્રમ યોજાયો. તારીખ 8 ફેબ્રુઆરીના રોજ અખિલ જિલ્લા કુંભાર સમાજ દ્વારા માઈ જીજામાની દરગાહ પર ચાદર ચડાવી સર્વે સમાજના વ્યક્તિઓ માટે દુઆ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં કોરોના ગાઈડલાઈનનું સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો તેમજ હોદ્દેદારો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ અખિલ કચ્છ જિલ્લા જત સમાજના આગેવાનો તેમજ કુંભાર સમાજના આગેવાનો સાથે મળી સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અખિલ કચ્છ જિલ્લા કુંભાર સમાજના સર્વે આગેવાનો તેમજ સર્વે હોદ્દેદારો અને કુંભાર સમાજના જિલ્લા પ્રમુખ જનાબ રફીકભાઈ મારા હાજર રહ્યા હતા. કુંભાર સમાજ અને જત સમાજના ઇતિહાસની વાત કરીએ તો છેલ્લા ઘણા વર્ષોથી જીજામાની દરગાહ પર 3 થી 4 દિવસ બંને સમાજના ભાઈઓ સાથે મળી દરગાહની આજુબાજુ પ્લોટમાં પોતાના તંબુ બાંધી રહેતા હોય છે અને માની બારગાહમાં હાજરી આપતા હોય છે. આ વર્ષે પણ કોરોનાને ધ્યાનમાં લઈ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરી સર્વે ગાઈડલાઇન્સ પર અમલ કરી તંબુ બાંધી 3 દિવસનું રોકાણ કર્યું હતું. તેમજ અખિલ જત મલેક સમાજ દ્વારા કચ્છ જિલ્લાના કુંભાર સમાજના પ્રમુખ જનાબ રફીકભાઈ મારા તેમજ કુંભાર સમાજના તમામ આગેવાનો અને હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કુંભાર સમાજ દ્વારા અખિલ કચ્છ જત મલેક સમાજના પ્રમુખ ઈશાક જુમ્મા જત અને જત સમાજના તમામ હોદ્દેદારો તેમજ આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુંભાર સમાજના પ્રમુખ રફીકભાઈ મારા, જિલ્લા મહામંત્રી જુણા સસણ કામદાર, જિલ્લા મહામંત્રી ઉમરભાઈ કુંભાર, ભુજ તાલુકા પ્રમુખ જોશભાઈ કુંભાર, લખુરાઈ વિસ્તાર કુંભાર સમાજ પ્રમુખ કુંભાર ઈસા જુમ્મા, સરપટગેટ કુંભાર સમાજ પ્રમુખ સિદ્દિકભાઈ કુંભાર અને મામદભાઈ ન્યુકેવાડા, અબ્બાસભાઈ હસણિયા મંત્રી સરપટગેટ કુંભાર સમાજ, ઉમરભાઈ ભદ્રેસરવાળા, ઇબ્રાહીમ બેરાજાવાળા, યાકુબભાઈ ગુંદિયારીવાળા આગેવાન, ઉમર અલ્લારખા કુંભાર, સુલેમાનભાઈ છસરાવાળા, ગનીભાઈ કુંભાર, નૌશાદભાઈ હસણિયા, જુસફભાઈ સોનારા, ભજુભાઈ વિથોણવાળા, અભુભાઈ તેમજ કુંભાર સમાજના અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. સ્ટોરી બાય કરણ વાઘેલા, માસાપુરા ન્યૂઝ ચેનલ, ભુજ, કચ્છ.